હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશફિશમાં. આજે એકદમ સરસ આપણે ટ્રેડિશનલ રેસીપી બનાવી છે, ચૂરમાના લાડુ. અને બધા જ માપતાલ સાથે તમને આ રેસીપી આપી છે મેં. જો વિડીયો ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવીશું આજે ચૂરમાના લાડુ. અને થોડું કામ આસાન થઈ જાય અને મુઠિયા તળિયા વગર જ આપણે ફટાફટ ઇન્સ્ટન્ટ લાડુ બની જાય તો કેવું લાગે. તો આજે આપણે છે ને તેલમાં બિલકુલ મુઠિયાને નહીં ફ્રાય કરીએ અને એમ જ આપણે આ લાડવા બનાવી લઈશું. તો વિડીયો અંત સુધી જોજો અને જો ગમે તો શેર કરી દેજો. હવે અહીંયા 3 કપ આપણે ઘઉંનો જે ભાખરીનો લોટ આવે છે એ લીધેલો છે. એમાં આપણે 1 થી 1.5 ચમચો મોણ આપી દઈશું, મતલબ તેલ એડ કરી દઈશું. બરાબર આને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે થોડું પાણી આની અંદર એડ કરી દઈશું અને આ લોટને કઠણ એવો આપણે કેમ ભાખરીનો લોટ બાંધીએ એ રીતે કઠણ લોટ બાંધી લઈશું. હવે આ 3 કપ આપણે લોટ હતો. જાડો લોટ હોય તો જાડો અથવા ઝીણો પણ લઈ શકો, પણ બાંધવાનો છે એકદમ કડક. તો આ 3 કપ ભરીને આપણો લોટ હતો તો 1 ગ્લાસ એટલે મતલબ 1 કપ આપણે પાણી જોશે. એટલા પાણીની અંદર આપણે આ કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. જોઈ શકો છો આ રીતે મેં લોટ બાંધી દીધો છે ને હવે આના આપણે લુવા લઈ લઈશું. તો બને ત્યાં સુધી આપણે મોટી ને થિકનેસમાં થોડી ભાખરી બનાવીશું તો આપણે આ રીતના લુવા કરી લઈશું. તો આ લોટમાંથી આપણે 4 ભાગ કરીશું અને 4 લુવા આપણે બનાવી લઈશું. એકદમ ફટાફટ બની જાય છે. મુઠિયા તળવાની પણ ઝંઝટ નથી અને મુઠિયા બનાવવાની પણ ઝંઝટ નથી. તો આ રીતે આ ભાખરી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ 4 લુવાને આમાંથી 1 લુવો આપણે અલગ કરી દઈશું ને વણી લઈશું. ને પહેલેથી આપણે જે ઠીકરાની તાવડી આવે છે એના પર જ આ ભાખરી બનાવવાની છે, તવી પર બિલકુલ નહીં. તો આ રીતે આપણે આ જે તાવડી છે એને આપણે ગરમ કરી લઈશું, મતલબ ગેસ ફ્લેમ ઓન કરી દઈશું અને ત્યાર પછી આપણે ભાખરી વણીશું. તો જોઈ શકો છો આ રીતે હું ભાખરી વણું છું. તો થોડી એવી થિકનેસમાં રાખવાની છે, એકદમ રોટલી જેટલી પતલી નથી કરવાની. હવે આ રીતે આપણી ભાખરી વણાઈ ગઈ છે. ચેક કરી લઈએ કે આપણું જે તાવડીનું ટેમ્પરેચર છે એકદમ ઓકે છે. હવે આ ભાખરી આપણે આના અંદર એડ કરી દઈશું અને એ ટાઈમ પર આપણે બીજી ભાખરી પણ વણી લઈશું. જ્યાં સુધી પહેલી ભાખરી ચડતી રહેશે ત્યાં સુધી બીજી ભાખરી આપણે વણી દઈશું. એકદમ સરસ એવા ચૂરમાના લાડુ બને છે. અને શક્ય હોય તો જાડો લોટ લેવો અને જો જાડો ન હોય ઘઉંનો તો ઝીણો લોટમાં પણ બનાવી શકો છો. તો આ રીતે આ ભાખરીને આપણે ચેક કરતા જઈશું ને એકદમ સરસ આપણે મીડિયમ ફ્લેમ પર આને પૂરી રીતે શેકી લઈશું. આ રીતની આપણે થિકનેસ રાખીશું. તો આ રીતે ચૂરમાના લાડુ બનાવી શકો. જે લોકો ઓઇલ ફ્રી ખાવા માંગતા હોય એમના માટે એકદમ બેસ્ટ છે. તો આ રીતે આની થિકનેસ રાખી છે આપણે અને પહેલી જે ભાખરી આપણે એડ કરી હતી એને આ રીતે પલટાવતા જઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈશું. તો એકદમ સરસ કૂક કરવાની છે આ ભાખરીને, જેથી કરીને આપણે મુઠિયા તો બનાવ્યા નથી, મુઠિયા વગર પણ ચૂરમું એટલું સરસ બને કે લાડુ બનીને સરસ એવા સ્વાદિષ્ટ તૈયાર થાય. તો આ રીતે આપણે લાડુ બનાવી લઈશું. તો એના માટે આપણે ભાખરીને પૂરી રીતે શેકી લેવાની છે. આ રીતે ઉલટ પુલટ કરતા રહીશું અને શેકતા રહીશું. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગે છે મારી ઓલ રેસીપી? તમે જો મારા વિડીયો જુઓ છો, જો જોતા જ હોય તો ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન નોટિફિકેશન ઓલ દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપી હું અહીંયાથી શેર કરું તો તમારા સુધી પહેલેથી જ પહોંચી શકે. હવે આ ભાખરી એકદમ રેડી છે. એ રીતે આપણે બીજી પણ 3 ભાખરી બનાવી લઈશું અને આને છે ને થોડી વાર આપણે ઠંડી થવા દઈશું. બાદમાં આપણે એક મિક્સર જારની અંદર જે દળવાનું આવે છે એ જારની અંદર આપણે ભાખરી ઠંડી થાય ત્યાર પછી આ રીતે એકદમ ટુકડામાં કાપી અને એડ કરી દઈશું. ફટાફટ જ એકદમ સરસ ચૂરમું બની જાય છે, બિલકુલ વાર નથી લાગતી. તો આ રીતે આપણે ટુકડા કરી લઈશું અને આને એકદમ સરસ ફાઇન પાવડર કરી દઈશું. જોઈ શકો છો એકદમ સરસ એવું ચૂરમું આપને મળ્યું છે અને બિલકુલ ઓઇલ વગરનું. તો આ રીતે લાડવા બનાવી શકો
અને એકદમ સરસ ઓઇલ ફ્રી બને છે. હવે આ બધું જ ચૂરમું આપણે આ એક મોટા વાસણની અંદર એડ કરી દઈશું. હવે આ ટાઈમ પર જો તમે આને ચાળવા માંગતા હોય એકદમ ઝીણા આંખથી તો ચાળી શકો. અહીંયા મેં આ જે ફોર્મમાં આપણે ચૂરમું મળ્યું છે એ ફોર્મમાં જ લાડુ બનાવ્યા છે. હવે ચાળવા માંગતા હોય તો આને ચાળી દેવાનું છે પહેલેથી, અને ત્યાર પછી આપણે ઘી મૂકીશું. તો 3 કપ આપણે લોટ લીધો હતો, તો જોઈ શકો છો આટલું હું ઘી લઈ રહી છું. ઘી ગરમ થાય ને ત્યાર પછી આપણે 3 કપ લોટ સામે આ 1 કપ ભરીને ગોળ લેવાનો છે. મીડિયમ સ્વીટ એવા લાડવા બને છે, અને જો વધારે સ્વીટ ખાતા હોય તો ઉપરથી 1-1.5 કપ તમારે ગોળ એડ કરી દેવાનો. હું આ મીડિયમ સ્વીટ બનાવી રહી છું. તો આ રીતે ગોળનો આપણે પાયો લઈશું. એકદમ મીડિયમ ફ્લેમ પર હળવે હળવે એકદમ શાંતિથી આ પાયો લેવાનો છે. હવે ગોળનો પાયો લેવાય જાય એકદમ ત્યારે આ ગોળ છે ને પ્લફી થઈ જાય છે, થોડો ફૂલીને થોડું બબલ્સ બને છે. એ જ સાઇન છે કે આપણો ગોળ એકદમ સરસ પાયો લેવાઈ ગયો છે. હવે આની અંદર આપણે જે ચૂરમું બનાવ્યું એ બધું જ આની અંદર એડ કરી દઈશું. છે ને એકદમ ઇઝી. તો લાડવા બનાવવા એકદમ સિમ્પલ ને ઇઝી છે. હવે આ બધું જ ચૂરમું આની અંદર આ ગોળના પાયાની અંદર આપણે એડ કરી દઈશું, ને ત્યાર પછી આને ગેસની ફ્લેમ છે ને એકદમ જ બંધ કરી દેવાની છે. બંધ ફ્લેમ પર આપણે આને એકદમ સરસ ઇવનલી મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આને મિક્સ કરી દઈશું ને બાદમાં આપણે લાડુ બનાવી લઈશું. ટ્રેડિશનલ રેસીપી છે, અને ખાસ કરીને ગુજરાતીઓના ઘરમાં મહેમાન નવાજીમાં તો અવશ્ય આ લાડવા બનતા હોય છે. કોઈ પણ ગેસ્ટ આવે ને તો લાડવા તો પહેલાં બનતા હોય છે, ખાસ કરીને ગામડામાં. તો આ રીતે આપણે થોડું એવું ઠંડુ થાય, હાથને થોડું લાગે એવું થાય, ત્યાર પછી આ રીતે આપણે લાડવા બનાવી લઈશું. તો 3 કપ આપણે જે લોટ હતો લોટમાંથી આ 1 ડીશ ભરીને લાડવા બનીને તૈયાર થશે. તો 5 જણ માટે આ લાડવા બની જશે. તો આ રીતે એકવાર આ જ માપતાલથી બધું જ માપતાલ આ લઈ અને લાડવા બનાવશો તો એકદમ સરસ એવા પરફેક્ટ લાડુ બનશે. હવે આ થોડા ખસખસ છે, ખસખસના બીને આ રીતે આપણે લાડવાને ઉપરથી રગોળી દઈશું અને કાજુનું પીસ મૂકી દઈશું. તૈયાર છે આપણા એકદમ સરસ ટ્રેડિશનલ ચૂરમાના લાડુ. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.